નમસ્કાર મિત્રો, આજે આપણે એક પારંપરિક વાનગી બનાવીશું જેને શ્યામભોજી કહીએ છીએ। એના માટે આપણે એક કટોરી સૂકી તુવેર લઈશું, એનાથી અડધી જુવાર અને જુવારથી અડધા ઘઉં લઈશું। હવે આપણે બે કુકરમાં પાણી ગરમ કરવા મૂકીશું। તુવેર, ઘઉં અને જુવારને આપણે ધોઈ લઈશું। એક કુકરમાં સૂકી તુવેર નાખીશું, અને બીજા કુકરમાં ઘઉં અને જુવાર નાખીશું। મિત્રો, આપણે આ ભેગું નથી બાફવાનું, કારણ કે ઘણીવાર તુવેર જૂની હોય તો એને બફાવવા માટે વધારે ટાઈમ લાગે છે, માટે આપણે એને અલગથી બાફીએ છીએ। 2 વિસલ વાગે એટલે આપણે ગેસ બંધ કરીશું। અને અડધો કલાક પછી આપણે ફરીથી એને મીઠું અને પાણી ઉમેરીને 2 થી 3 વિસલ વગાડીશું। તમારે દાણો ચેક કરવાનો છે, જો દાણા કાચા લાગે તો તમારે વધારે વિસલ વગાડવી। થોડી આમલી બાફીશું, જેનો આપણે રસ વાપરવાનો છે। આ બધું બફાય ત્યાં સુધી આપણે પરોઠાનો લોટ તૈયાર કરી લઈશું। એવી માન્યતા છે કે ભગવાન કૃષ્ણ વનમાં ગાય ચરાવવા જતા તો યશોદા માતા તુવર બાફીને આપતા, એટલે એનું નામ પડ્યું હતું શ્યામભોગી, અને એના ઉપરથી અપભ્રંશ થઈને શ્યામભોજી કહેવાયું। બધું બફાઈ ગયું છે। હવે આપણે વઘાર માટે તૈયારી કરીએ। થોડું તેલ લઈશું, તેલ ગરમ થાય એટલે એમાં રાઈ, જીરું નાખીશું, પછી થોડા લીલા મરચાં નાખીશું, ડુંગળી નાખી અને થોડું શેકાવા દઈશું। આદુ લસણની પેસ્ટ નાખીશું, હળદર, લાલ મરચું, થોડું શેકાયા પછી ગોળ નાખીશું। ગોળ પીગળી જાય એટલે આમાંથી આપણે થોડું પાણી નાખીશું। આમલીનો રસ નાખીશું, થોડું ઉકળવા દઈશું જેથી મસાલાનો ટેસ્ટ સારો આવે। શ્યામભોજી તૈયાર થઈ ગઈ છે। હવે આપણે પરાઠા બનાવી લઈએ। આપણે 4 પડવાળા પરાઠા બનાવીશું। દોસ્તો, આ ત્રણેય ધાન્યમાં પ્રોટીન આવેલું છે, અને આપણા જમણમાં પ્રોટીન હોતું જ નથી, હોય તો બહુ ઓછા પ્રમાણમાં હોય છે, કારણ કે આપણને કોઈને કઠોળ ભાવતું નથી। અને પ્રોટીન શરીર માટે બહુ જ અગત્યનું છે। એમાંથી બોડીના સેલ, હોર્મોન્સ, બ્લડ, એન્ઝાઇમ્સ,
બધું જ એમાંથી બને છે અને ટિશ્યુ તથા મસલ્સનું રિપેરિંગ બી એમાંથી થાય છે. એસિડ અને બેઝનું બેલેન્સ પણ પ્રોટીન કરે છે અને મુખ્ય એન્ટીબોડી ક્રિએટ કરવાનું કામ પ્રોટીન કરે છે. એટલે કે રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ પ્રોટીન કરે છે. આપણે હોલ ગ્રેન લીધા છે એટલે તમને ફાઇબર પુષ્કળ પ્રમાણમાં મળશે અને ફાઇબર વજન, ફેટ અને સુગર ત્રણેયને ઓછા કરે છે. પરાઠા થઈ ગયા છે. હવે આપણે સર્વ કરવા માટે ડીશ તૈયાર કરીશું. તમે પરાઠાના બદલે રોટલા પણ ખાઈ શકો છો.